અને હવે નજર કરીએ ટોપ 9 મેટ્રો ન્યૂઝ પર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીબીએ બીકોમના પીપલની કૌભાંડમાં હવે એચએન શુક્લ કોલેજના ટ્રસ્ટી અને યુનિવર્સિટી સત્તાધીશો. અમને સામે આવ્યા કોલેજના ટ્રસ્ટી નિહાલ શુક્લએ ગંભીર આક્ષેપ કર્યા છે કે યુનિવર્સિટીના સત્તાધીશોએ જ પેપર લીક કર્યા છે. એચએન શુક્લ કોલેજ પાસેથી યુનિવર્સિટીમાં વિડીયો રેકોર્ડિંગ સાથે પેપર લઈ જવાયા હતા. નેહા શુક્લએ ઇન્ચાર્જ કુલપતિ ગિરીશ ભીમાણી પર આરોપ મૂક્યો કે તેમણે પરીક્ષા વિભાગને ખોખલું કરવાનું કામ કર્યું. નેહલ શુક્લ ઇન્ચાર્જ કુલપતિ સામે રૂપિયા 6 કરોડ અને રજિસ્ટ્રાર સામે રૂપિયા 5 કરોડના બદનક્ષીનો દાવો કરશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પેપર લીક કાંડમાં આખરી 111 દિવસ બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રારે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જીગર ભટ્ટ સામે ફરિયાદ નોંધાવી. જીગર ભટ્ટ એચએન શુક્લ કોલેજનો કર્મચારી છે. આ જ કોલેજમાંથી પેપર ફૂટ્યું હતું અને આ કોલેજ ભાજપના કોર્પોરેટર અને આગેવાન નેહલ શુક્લની છે, જેના પર આરોપ છે તે જીગર ભટ્ટ કોર્પોરેટર નેહલનો અંગત મદદનીશ પણ છે. અમદાવાદ એલિસ બ્રિજ વિસ્તારમાં આગની ઘટના બની. તક્ષશિલા એર બિલ્ડિંગમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપર કાબૂ મેળવ્યો. બિલ્ડિંગના 12મા માળે આગ લાગી. બિલ્ડિંગમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. સદનસીબે ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ. અમદાવાદના ગોમતીપુરમાં 15 વર્ષીય સગીની હત્યાના સીસીટીવી આવ્યા છે સામે, જેમાં જોઈ શકાય છે કે આરોપી ઇરફાન ઉર્ફે ગોલી પઠાન અને સાકિબ જાહેરમાં તીક્ષ્ણ હથિયાર લઈ ફૈઝાન હુસેનને આડેધડ છરીના ઘા ઝીંકી મોતની ઘાટ ઉતારી રહ્યા છે, જેથી છેલ્લા 4 મહિનાથી મૃતક અને આરોપીઓ વચ્ચે અનેક વખત ઝઘડા અને મારી થઈ હતી. બંને આરોપી ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. ન્યૂઝપેપરમાં અમેરિકા કેનેડા જેવા દેશોની વર્ક પરમિટ વિઝા ફન બહાને છેતરપિંડી કરતી ટોળકીનો પર્દાફાશ થયો છે. અમદાવાદ સાયબરક્રાઇમે સુરતથી કુલ 2 આરોપીની ધરપકડ કરીને 14 ગુનાનો ભેદ ઉકેલ્યો. આરોપી ભાવેશ સરવૈયા અને ઉમેશ ચૌહાણ અમેરિકા અને કેનેડા જવા ઇચ્છતા લોકોને વર્ક પરમિટ આપવાના બહાને છેતરપિંડી કરતા. છેલ્લા 4 વર્ષથી પોલીસે થાપ આપી 14 લોકો સાથે અંદાજીત રૂપિયા 31 લાખથી વધુની છેતરપિંડી તેઓ કરી ચૂક્યા છે. વડોદરા શહેરમાં યુવતીની હિંમતને કારણે 3 રોમિયો પોલીસ સકંજામાં આવી ગયા છે. ઓટો રિક્ષામાં જઈ રહેલી એક યુવતીને બાઇક પર જતા 3 રોમિયોએ હેરાન કરી હતી, જેથી યુવતીએ આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો અને લોકોને આ વિડીયો ખૂબ જ શેર કરવા માટે પણ અપીલ કરી હતી. યુવતીએ તરત જ પોલીસની મદદ માંગતા વડોદરા પોલીસની શી ટીમે 30 કિલોમીટર સુધી પીછો કરીને 3 રોમિયોને પકડી પાડ્યા હતા અને બાઇક પણ ડિટેન કરી દીધી હતી. વડોદરા પોલીસે સમગ્ર ઘટનાનો વિડીયો ટ્વિટર હેન્ડલ પર શેર કર્યો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં સતત વિવાદો સર્જાઈ રહ્યા છે. મારામારી અને છેડતીની ઘટના રોકવા માટે બનેલી હાઈ પાવર કમિટીની કાર્યવાહી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. હાઈ પાવર કમિટીનો રિપોર્ટ રજૂ કરવા મામલે સિન્ડિકેટ સભ્ય હસમુખ વાઘેલાએ ગંભીર આક્ષેપ કર્યા. તેમણે કહ્યું કે 23 જાન્યુઆરીની બેઠકમાં જ નક્કી થયું હતું કે કમિટી 2 દિવસમાં વીસી સમક્ષ રિપોર્ટ મૂકશે, પરંતુ 1 સપ્તાહ વીતી જવા છતાં હજુ સુધી રિપોર્ટ નથી મુકાયો. સત્તાધીશો જ દોષિત વિદ્યાર્થીઓને છાવરતા હોવાથી આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. સુરતમાં શ્રવણ તીર્થ યાત્રાના નામે છેતરપિંડી કરનાર ભાજપ મહિલા કાર્યકરના પુત્ર અજય લોનાગરિયા સામે ગુનો નોંધાયો. 500થી વધુ મહિલાઓ પાસેથી રૂપિયા લઈ તીર્થયાત્રા ન કરાવીને છેતરપિંડી કરી. ભોગ બનેલી મહિલાઓ અને વૃદ્ધોએ પોલીસ કમિશનરને રજૂઆત કરી. આરોપી અજય લોનાગરિયા વોર્ડ નંબર 15ની મહિલા મોરચાની કારોબારી સભ્યનો પુત્ર હોવાનું પણ સામે આવ્યું છે. સુરતમાં લિંબાયત ઝોન દ્વારા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. વહીવટીતંત્રએ 22 દુકાનના શટર સાથે વધારાનું બાંધકામ દૂર કર્યું, તો 116 રહેણાંક મિલકતમાં પણ દબાણ દૂર કરવાની કામગીરી કરી. 45 મીટરના રોડ ઉપર 10 મીટર જેટલું કરાયેલું દબાણ દૂર થતાં લોકોને ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો મળશે.